હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે જુવારના લોટમાંથી એકદમ હેલ્ધી ને ટેસ્ટી વેરાયટી બનાવીશું। નાના મોટા બધાને ભાવશે। તો ચાલો હવે શરૂ કરીએ આજની રેસીપી। ખમણેલી દૂધી, ઝીણી કાપેલી ડુંગળી, કોથમીર, લીલા મરચાં અને લસણ, આ બધા શાકભાજી એક બાઉલમાં મિક્સ કરી લેશું। આ બધું સારી રીતના મિક્સ કરી લઈએ। એક ચમચી જીરું, એક ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું અને 2 ચમચી તલ, આ બધું સારી રીતના મિક્સ કરી લઈએ। હવે તેમાં 1 વાટકો જુવારનો લોટ નાખીશું। મીઠું સ્વાદ પ્રમાણે લઈશું। હવે આને આપણે મિક્સ કરી લઈશું। હજુ આપણે પાણી નાખતા નથી, કેમ કે શાકભાજીમાંથી પણ પાણી છૂટું પડે છે, એટલે એમાં જ થોડો લોટ બંધાઈ જશે। અને આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધીને એવો નથી બાંધવાનો। શાકભાજીના પાણીમાંથીના જ લોટનું બાઇન્ડિંગ આવી ગયું છે। હવે આપણે માત્ર અડધો ગ્લાસ પાણી નાખીશું। આ પાણી ઉફાળું ગરમ કરેલું છે। આપણે લોટ આ રીતના ઢીલો જ રાખવાનો છે। આ વસ્તુ નાસ્તામાં, જમવામાં ગમે ત્યારે લઈ શકાય। હવે આપણો લોટ બાંધીને તૈયાર છે। હવે આપણે લેશું નોનસ્ટિક પેન, તેમાં આપણે થોડું તેલ લગાવી લઈએ। તેલથી ગ્રીસ થઈ જાય પછી આ રીતે થોડોક જુવારનો લોટ લઈશું। હવે તેને હાથમાં આંગળીથી ફેલાવી લેશું। થોડું હાથમાં દબાવીને પેન પર મૂકવું, પછી પેન ઉપર થાબડીને મોટો કરી લેવો અને ગોળ શેપ આપી દેવો। બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એ રીતનું નાની પેનકેક જેવું કરવાનું છે। તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા કરી શકો છો। આ બહુ ઈઝી છે અને વણવાની પણ ઝંઝટ નથી। ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય પછી સાઈડ ચેન્જ કરી લેવી, પણ ડ્રાય થયું ના હોય તો સાઈડ ચેન્જ કરવાની નથી। 1 ચમચી તેલ નાખીએ। નીચેથી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી કૂક કરવાનો। તમારે જેટલા ક્રિસ્પી કરવા હોય તેટલા કરી શકો છો। નીચેથી પણ ક્રિસ્પી થઈ ગયું છે। હવે તેને થોડું થોડું પ્રેસ કરતા જઈશું। હવે તેને પેન પરથી નીચે ઉતારી લઈએ। જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવા છે, ટેસ્ટી બન્યા છે। તમે આને ચટણી કે દહીં કે અથાણા સાથે ખાઈ શકો છો। બાળકો વેજીટેબલ કે જુવારનો લોટ ન ખાતા હોય તો આ રીતના બનાવીને આપશો તો ઓસે ઓસે ખાઈ લેશે। તમે પણ આ રેસીપી ટ્રાય કરજો, અને જો રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી। તમારી કમેન્ટ મારા માટે બહુ મહત્વની છે। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો। તમે જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો। થેન્ક યુ ફોર વોચિંગ।